ट्रू वेल्यू बिल्डर ने त्या ईडी दरोड़ा नो धमधमाट। तपास में 6 करोड़ रोकड़ मिली आई। आगामी दिवसों में चालू रहेशे ईडी तपास। अरवली जिला में 1.25 करोड़ की झड़पाई चांदी। 250 किलो चांदी साथ बेनी अटकायत। पुलिस हाथ धरी तपास। ऑर्डर में हथियार सहित 3 शख्स झड़पा। मुद्दे तपास। पकड़ेली महिला आरोपी इंटरनेशनल योगा चैम्पियन। ऑर्डर पुलिस हाथ धरी तपास। सूरत मानस सेवाश्रम में 80 लोग ने कोरोना। आश्रम में हाल 256 जेटला दिव्यांगों। बाकी ने मानव सेवाश्रम में कराया क्वारंटाइन। पेटा चूंटणी प्रचार अंतिम चरण में मनसुख मांडविया रणियाड़ा गामे करशे बैठक। सांजे 5 वागे प्रचार पड़गम थशे शांत। आज 1 नवेम्बर थी केटलाक नवा नियमों शुरू। बीओबी में रूपया जमा करावा उपाड़वा पर चार्ज वसूलाशे। तो एलपीजी बुकिंग रेलवे में बदलाशे नियम। अने आज थी कांकरिया लेक फ्रंट में शुरू थशे तमाम सुविधा। बाळकोनी नानी राइड शुरू कराशे। तो मोटी राइड लाइसेंस रिन्यू न थाय त्यां सुधी शुरू नहीं थाय। नमस्कार, टी टाइम न्यूज साथे हूँ छु जागृति। बुलेटिन में सौ प्रथम बात करिए हाल में ज मळती महत्वनी विगत अंगे। समाचार आवी रहा छे एक बिल्डर ने त्यां हाथ धरायेली कार्यवाही ने लईने। ट्रू वेल्यू बिल्डर ने त्यां ईडी नी तपासनो मामलो सामे आवी रह्यो छे के ज्यां तपास दरमियान 6 करोड़ रोकड़ रकम मळी आवी छे। अने आ 6 करोड़ रकम ने दरमियान हवे 6 जेटली जग्या उपर ईडीए दरोड़ा हाथ पाड्या हता। एडवर्ड कंपनीए बैंक मांथी लोन लीधी हती। रूपया 450 करोड़ कंपनीए लोन लीधी हती। सीए मनीष शाहे बैंक लोन मां मदद करी हती। अने ट्रू वेल्यू मैनेजमेंट ना कंसल्टंट छे मनीष शाह। त्यारे बैंक लोन भरपाई न थता ईडी अने सीबीआई द्वारा तपासनो धमधमाट बोलावायो हतो। अने तपास हाथ धरवामां आवी हती। जो के हजु पण आगामी दिवसोमां ईडीनी तपास यथावत रहेशे। कारण के जे प्रकारनी विगतो सामे आवी रही छे ते मुजब ट्रू वेल्यू बिल्डरे हवे लोन भरपाई न करता ईडीए तपासनो धमधमाट बोलाव्यो छे। अने तपासमां 6 करोड़ रोकड रकम मळी आवी छे। 6 जेटली जग्या के ज्यां ईडीए दरોડાની કાર્યવાહી હાથ ધરી હતી। અને આ 6 જેટલી જગ્યા ઉપર તપાસનો ધમધમાટ આગામી દિવસોમાં પણ યથાવત રહેશે। લોન ભરપાઈ ન કરી શકવાને કારણે જ ઈડી અને સીબીઆઈ દ્વારા સંયુક્ત તપાસ હાથ ધરવામાં આવી હતી। ટ્રુ વેલ્યુ બિલ્ડર્સને ત્યાં એડોર કંપની કે જેણે બેંકમાંથી લોન લીધી હતી 450 કરોડની, સીએ મનીષ શાહે બેંક લોન લેવામાં મદદ કરી હતી કંપનીને। અને સીએ મનીષ શાહ છે ટ્રુ વેલ્યુ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ। तो आ समग्र घटना अंगे वधु जानकारी आपी रह्या छे न्यूज रूम थी अमारा संवाददाता रवि। रवि, जे प्रकारनी विगत सामे आवी रही छे एक बाद एक हवे बिल्डर ने त्यां तवाई अने सकंजो कसाई रह्यो छे। वधु एक नाम आव्युं छे ट्रू वेल्यू बिल्डर नुं के ज्यां तपास दरमियान 6 करोड़ रोकड मळी आवी छे। शुं छे आखो मामलो? जागृति, बिल्कुल थी जो बात करवामां आवे तो एडोर ग्रुप ऑफ कंपनी द्वारा जे 488 करोड़ जे बैंक लोन जे कौभाड करवामां आव्युं हतुं ते मामले अमदावादमां आवेला ख्यातनाम जे बिल्डर छे मनीष शाह तेना त्यां रेड करवामां आवी हती। एन्फोर्समेंट डिकोरेट द्वारा 6 अलग अलग जे टीमो छे ते टीमो द्वारा जे रेड छे ते रेड करवामां आवी हती। जे मनीष शाह छे मनीष शाहना रहेठाण अने ऑफिस ऊपर जे रेड छे ते रेड करवामां आवी हती। अने बीजा अलग अलग जे 6 जेटला जे विस्तार हता त्यां आगळ रेड करवामां आवी हती। जेमां कुल रेड दरमियान छे ते 6 करोड़ जेटली रोकड रकम जे बिनहिसाबी रोकड रकम छे તે મળી આવી હતી। જો વાત કરવામાં આવે તો એડોર ગ્રુપ ઓફ કંપની દ્વારા જે પ્રમાણે મની લોન્ડરિંગ એક્ટનો જે ગુનો છે તે ઈડી દ્વારા જે દાખલ કરવામાં આવ્યો હતો ત્યારબાદ છે તે તપાસનો ધમધમાટ છે તે ચાલુ થયો હતો। અમદાવાદમાં આવેલી જે ટ્રુ વેલ્યુ જે કંપની છે તેના ડાયરેક્ટર છે મનીષ શાહ। મનીષ શાહ દ્વારા અલગ અલગ જે કંપની છે બોગસ કંપનીઓ ખોલવામાં આવી હતી અને અલગ અલગ જે ટ્રાન્ઝેક્શન છે તે તેમના પરિવારજનોના નામ પર કરવામાં આવ્યા હતા। તેને લઈને જ અત્યારે હાલ જે એન્ફોર્સમેન્ટ ડિકોરેટ દ્વારા જે ઈડીનો જે ટીમો છે તેના દ્વારા તપાસ
નો ધમધમાટ હાથ ધરવામાં આવે છે. બેંકમાં જે પ્રમાણે જે ટ્રાન્ઝેક્શન થયા છે અને જે હવાલાથી જે રૂપિયાનો જે વ્યવહાર થયો છે તેને લઈને પણ હાલ એ એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જે તપાસ છે તે તપાસ કરવામાં આવી રહી છે. જે મનીષ શાહ છે, મનીષ શાહના જે નજીકના જે સગા સંબંધીઓ છે તેના ત્યાં પણ ઈડી દ્વારા જે તપાસ છે તે તપાસ કરવામાં આવશે. કારણ કે જે પ્રમાણે એરડોર કંપની દ્વારા જે 488 કરોડનું જે કૌભાંડ કરવામાં આવ્યું હતું તેને લઈને ઈડીએ જે મની લોન્ડરિંગ એક્ટ મુજબનો જે ગુનો છે તે દાખલ કર્યો હતો અને ત્યારબાદ જે તપાસનો ધમધમાટ છે તે તપાસનો ધમધમાટ શરૂ થયો હતો. અમદાવાદ ખાતે જે અલગ અલગ જે 6 જેટલી જે ટીમો છે તે ટીમો તપાસ કરી રહી હતી અને વિવિધ જેટલા જે ઠેકાણા છે ત્યાં આગળ જે તપાસ છે તે તપાસ કરવામાં આવી હતી. 6 કરોડ રૂપિયા જેટલી જે માતબર રકમ છે તે માતબર રકમ મળી આવી હતી. રૂપિયા ગણવા માટે જે મશીન છે તે નોટ કાઉન્ટિંગ મશીન પણ મંગાવવામાં આવ્યું હતું. એટલે કે કહી શકાય કે આગામી દિવસોમાં એન્ફોર્સમેન્ટ ડિકોરેટ દ્વારા જે તપાસ છે તે તપાસનો ધમધમાટ વધી શકે છે અને જેટલા પણ લોકો સમગ્ર જે કૌભાંડમાં છે તે લોકોના નામો સામે આવે તેવી શક્યતાઓ છે. રવિ, આ જે 6 જગ્યા ઉપર ઈડીએ તપાસનો ધમધમાટ હાથ લગાવ્યો હતો અને દરોડાની કાર્યવાહી હાથ ધરી છે, તો આ જે 6 સ્થળ છે એમાં કઈ કયા સ્થળનો સમાવેશ થાય છે? બિલકુલથી જો વાત કરવામાં આવે તો ટ્રુ વેલ્યુ જે ગ્રુપ છે તેના ઘર, ઓફિસ સહિતના જે તેના ભાગીદાર છે તેના ઘર અને ઓફિસ સહિતના તેના જે પરિવારજન છે તે લોકોના ઘરે પણ સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. એટલે કે જ્યારે સર્ચ ઓપરેશન કરવામાં આવતું હોય છે ત્યારે ઈડીની જે માહિતી હોય એ સંપૂર્ણ રીતે ગુપ્ત રહેતી હોય છે. પરંતુ જે પ્રમાણે જે મનીષ શાહના ત્યાં ઘર અને જે ઓફિસ ઉપર જે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું ત્યાં આગળથી 6 કરોડ રૂપિયા જેટલી જે માતબર રકમ છે તે માતબર રકમ પણ મળી આવી છે. સૂત્રોના કહેવા મુજબ છે ફોરેન એક્સચેન્જ એટલે કે ફોરેન મની પણ મળી આવી છે, તેનું કાઉન્ટિંગ પણ હજુ ચાલુ છે. એટલે કે કહી શકાય કે મોડી સાંજ સુધી ખૂબ જ મોટા ખુલાસા થઈ શકે તેવી શક્યતાઓ છે. સમગ્ર કૌભાંડ મામલે 204 કરોડ રૂપિયાની જે મિલકત છે તે મિલકતના દસ્તાવેજ પણ મનીષ શાહના ત્યાં એટલે કે ટ્રુ વેલ્યુ જે ગ્રુપના જે ડાયરેક્ટર છે તેના ત્યાંથી મળી આવ્યા છે. તેને લઈને પણ ઈડી અત્યારે હાલ તપાસ કરી રહી છે કે સમગ્ર જે મિલકત છે તે મિલકતમાં કોના રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યા છે અને તેને લઈને પણ મોડી સાંજ સુધી ઈડી દ્વારા મોટા ખુલાસા થાય તેવી શક્યતાઓ રહેલી છે. રવિ, સૌથી પહેલા તો જાણીતા પોપ્યુલર ગ્રુપને ત્યાં દરોડાની કાર્યવાહી થઈ હતી અને આંતરિક વિખવાદ એટલો ચરમસીમા ઉપર આવી ગયો હતો કે કરોડોના બેનામી દસ્તાવેજ મળી આવ્યા, બેનામી મિલકત સામે આવી હતી અને ત્યારબાદ એક પછી એક બિલ્ડરની સામે તવાઈની આ કાર્યવાહી. શું આ બધા જ કેસને આપણે એકબીજા સાથે સંલગ્ન જોઈ શકે ખરા? જાગૃતિ, બિલકુલથી જો વાત કરવામાં આવે તો પોપ્યુલર ગ્રુપ ઉપર જે દરોડા પાડવામાં આવ્યા હતા તેમાં 100 કરોડથી પણ વધારેના જે દસ્તાવેજ છે તે દસ્તાવેજ ઇન્કમટેક્સ વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું તેમાં મળી આવ્યા હતા. પરંતુ જે પોપ્યુલર ગ્રુપના દરોડા આઈટી વિભાગ દ્વારા પાડવામાં આવ્યા હતા અને જે ટ્રુ વેલ્યુ જે ગ્રુપ છે તેની ઉપર જે દરોડા છે તે એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા પાડવામાં આવ્યા છે. એટલે કે કહી શકાય કે બંને જે એજન્સીએ છે તે અલગ અલગ છે, પરંતુ તે લોકોનું કામ એક જ છે કે જે પ્રમાણે જે લોકો છે તે બિનહિસાબી જે વ્યવહાર કરે છે અને જે પ્રમાણે સરકારને ક્યાંક ને ક્યાંક નુકસાન કરવાની વાત હોય છે ત્યારે આ બે એજન્સી સેન્ટ્રલ એજન્સીઓ છે તે કામ કરતી હોય છે. જી રવિ, આપણી પાસેથી પળેપળની વિગત મેળવતા રહીશું. હાલ તમામ જાણકારી બદલ આપનો આભાર. તો ટ્રુ વેલ્યુ બિલ્ડર, વધુ એક વખત એક બિલ્ડર ઉપર દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઈડી અને સીબીઆઈની સંયુક્ત ટીમ દ્વારા 6 જેટલી અલગ અલગ જગ્યા ઉપર દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કારણ કે બેંકમાંથી મોટી રકમની લોન લીધી અને લોન ભરપાઈ ન કરી શકતા ઈડી અને સીબીઆઈ દ્વારા દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન 6 કરોડ જેટલી માતબર રકમ રોકડ મળી આવી છે અને હજુ પણ આગામી દિવસો સુધી ઈડી તપાસનો ધમધમાટ યથાવત રાખશે. હવે જો વાત કરીએ અરવલ્લીની, તો જે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે તે મુજબ અરવલ્લી જિલ્લામાંથી 1.25 કરોડની ચાંદી ઝડપાઈ છે. એટલે કે આશરે 250 કિલોની ચાંદી ઝડપાઈ છે. ગ્રામ્ય પોલીસે રાજેન્દ્રનગર ચોકડી પાસેથી હવે 2 શખ્સની અટકાયત કરી છે, જેઓની પાસેથી 250 કિલો ચાંદી મળી આવી છે. બાતમીના આધારે ચાંદીનો જથ્થો ઝડપાયો અને ગ્રામ્ય પોલીસે વોચ ગોઠવીને આ સમગ્ર જે શખ્સ છે અને ચાંદીની હેરાફેરી થતી હતી તેની ઉપરથી ઘટના પરથી પર્દાફાશ કર્યો છે. ગ્રામ્ય પોલીસને મોટી સફળતા હાથ લાગી છે, કારણ કે 1.25 કરોડની 250 કિલો ચાંદી ઝડપાઈ છે. ડ્રાઈવર અને ક્લીનરની પોલીસે હાલ તો અટકાયત કરી છે. મુદ્દામાલ અંગે પોલીસે તપાસનો ધમધમાટ યથાવત રાખ્યો છે. વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા સંકેત. સંકેત, આ જે સમગ્ર મામલો છે 125 કરોડની કિંમતની 250 કિલો ચાંદી અને 2 શખ્સની અટકાયત, શું વધુ વિગત મળી રહી છે? ચોક્કસથી જાગૃતિ, મોડાસા જે ગ્રામ્ય પોલીસ રાત્રિ દરમિયાન જે પેટ્રોલિંગ કરી રહી હતી, જે પોલીસની બાતમી મળી હતી તેના આધારે જે
चेकिंग पॉइंट गोठव्या त्यાંથી જે રાજસ્થાન તરફથી જે ગુજરાતની અંદર જે ચાંદી લાવવામાં આવી રહી હતી જેનો જથ્થો છે 250 કિલો જેટલું ચાંદી મોડાસા ગામે પોલીસે ઝડપી છે જેની કિંમત થાય છે 1.25 કરોડ જેટલી કિંમત થાય છે જે બાતમી આધારિત જે મોડાસા ગામે પોલીસે ઝડપી લીધું છે અને બે આરોપીને પણ ઝડપ્યા છે ત્યારબાદ જે તેની પૂછપરછ દરમિયાન જે સામે આવ્યું છે કે જે આગ્રાથી રાજકોટ જે આ ચાંદી લઈને જઈ રહ્યા હતા તે દરમિયાન તેઓને અટકાયત કરી લેવામાં આવી છે અને પોલીસની આગળની કાર્યવાહી હાથ ધરી છે ક્યાંથી ક્યાં ચાંદી લઈ જવાતો હતો તેની પણ પૂછપરછ ચાલી તમામ જે જથ્થો છે તેનું કોઈ બિલ નથી કોઈ પુરાવા નથી તેને લઈને પોલીસ અટકાયત પણ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે જી આભાર સંકેત તમામ વિગત માટે તો આગ્રાથી રાજકોટ લઈ જવાતી હતી આ ચાંદી અને રાજેન્દ્રનગર ચોકડી પાસે મોડાસા ગ્રામ્ય પોલીસે રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન આ બંને શખ્સની અટકાયત કરી જેમાં ડ્રાઈવર અને ક્લીનરનો સમાવેશ થાય છે કે જેઓ 1.25 કરોડની ચાંદી એટલે કે 2.5 કિલો ચાંદી તેઓ આગ્રાથી લઈને નીકળ્યા હતા અને રાજકોટ પહોંચાડવાની હતી ત્યારે પોલીસે આ મોટી સફળતા હાથ લાગી છે અને આરોપીની અટકાયત બાદ હવે આ ચાંદી કે જે બિલ વગરનું હતું તે ચાંદી કોને આપવાનું હતું તે દિશામાં વધુ પૂછપરછ અને સઘન તપાસ હાથ ધરી છે તો અરવલ્લીની આ ઘટના કે જ્યાં રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે મોડાસા ગ્રામ્ય પોલીસને મોટી સફળતા હાથ લાગી આગ્રાથી ચાંદીનો જથ્થો રાજકોટ પહોંચાડાય તે પહેલા જ આ બંને શખ્સ છે એ 2.5 કિલો ચાંદીને લઈને હાલ તો અટકાયત થઈ છે વધુ મહત્વના સમાચાર આવી રહ્યા છે અમદાવાદથી કે જે ઓઢવ વિસ્તારમાંથી હથિયાર સહિત 3 શખ્સ ઝડપાયા છે જે પ્રકારની વિગતો સાંભળી રહી છે તે મુજબ ઓઢવમાંથી હથિયાર સહિત 3 શખ્સ ઝડપાયા પામ હોટેલ પાસેથી દેશી તમંચા મળી આવ્યા છે આ સાથે જ તપાસમાં 4 જેટલા જીવતા કારતૂસ પણ મળી આવ્યા છે અને આ 3 શખ્સની અટકાયત કરવામાં આવી છે મહિલા આરોપી અંગે ચોંકાવનારો ખુલાસો તપાસ દરમિયાન સામે આવ્યો મહિલા આરોપી ઇન્ટરનેશનલ યોગા ચેમ્પિયન છે અને તેની અટકાયત કરવામાં આવી છે મહિલા આરોપી જલપા કાછિયા સામે ફરિયાદ નોંધાઈ છે આણંદના 3 શખ્સની ઓઢવ પોલીસે ધરપકડ કરી છે કે જેઓની પાસેથી 4 જેટલા જીવતા કારતૂસ અને 3 હથિયાર મળી આવ્યા છે ઓઢવ પોલીસે આ 3 આરોપીની અટકાયત કરી છે ઝડપી લીધા છે જેમાં ચોંકાવનારો ખુલાસો સામે આવી રહ્યો છે મહિલા આરોપીને લઈને જલપા કાછિયા કે જે ઇન્ટરનેશનલ યોગ ચેમ્પિયન પણ રહી ચૂકી છે રોકી અને તપાસ કરતા જેમાંથી વેપન મળી આવ્યું હતું તેમાં જેમાં મેગઝીનમાં 4 રાઉન્ડ લગાવેલા હતા એ બાબતે કાર ચાલક અંદર બેસેલા બીજો એક વ્યક્તિ અને એની સાથે એક બીજી લેડી આમ કોઈ ટોટલ 3 માણસો હતા એમને પૂછપરછ કરી કે ભાઈ રેકોર્ડ આપો જેનું કોઈ લાયસન્સ છે કે લાયસન્સ ધરાવો છો ત્યાંથી કોઈ સાચી હકીકત જણાઈ નથી એટલે એમને પૂછપરછ કરી અને એમને અટકાયત કરેલા છે તો આ ઓઢવની આ ઘટના કે જ્યાં દેશી તમંચો અને 4 જીવતા કારતૂસ સાથે 3 જેટલા શખ્સની ધરપકડ કરવામાં આવી છે ઓઢવ પોલીસે આ આરોપીની ધરપકડ કરી છે ચોંકાવનારી ઘટના એ છે કે આ 3 આરોપીમાંની એક મહિલા આરોપી છે એ ઇન્ટરનેશનલ યોગા ચેમ્પિયન છે જલપા કાછિયા કે જેની સામે ફરિયાદ નોંધાઈ છે વધુ મહત્વના સમાચાર આવી રહ્યા છે વડોદરાથી કે જ્યાં પાખંડી પ્રશાંત ઉપાધ્યાય સામે ફરિયાદ નોંધાવવામાં આવી રહી છે જી હા બગલામુખી મંદિરના પ્રશાંત સામે દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ 2015માં સેવકની સગીર દીકરી સાથે તેણે દુષ્કર્મ આચર્યું હતું અને સગીરાનો વિડીયો બનાવીને તેને અવારનવાર ધમકી આપતો હતો તેને લઈને આશ્રમમાં બોલાવીને સગીરા સાથે વારંવાર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું 2015ની આ ઘટના અને ત્યારબાદ સગીરાને કેફી ગોળીઓ આપીને સતત દુષ્કર્મ આચરવામાં આવતું હતું ત્યારે ગોત્રી પોલીસ મથકે હવે આ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે પ્રશાંત ઉપાધ્યાય સામે ફરિયાદ કરવામાં આવી છે ત્યારે પોલીસે તપાસનો ધમધમાટ આરંભ્યો છે 3 મહિલા અનુયાયી સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેઓ આશ્રમમાં બોલાવીને સગીરા સાથે વારંવાર દુષ્કર્મ આચરવાની સામે લઈને હવે પ્રશાંત ઉપાધ્યાય સામે ફરિયાદ થઈ રહી છે
बगलामुखी मंदिर ना प्रशांत उपाध्याय के जेवोनी सामे सगीरा साथे दुष्कर्म आचर्यो होवानी फरियाद अने आ मामले हवे गोत्री पोलिस मा मामलो पहोंचता हवे पोलिसे तपासनो धमधमाट हाथ धर्यो छे। एक सगीरा पर वारंवार दुष्कर्म आचरवामां आवतुं हतुं, कैफी गोळी आपीने नशानी हालतमां तेनी बेभान करीने सगीराने बेभान करीने तेनी उपर वारंवार दुष्कर्म आचरवामां आव्युं होवानी फरियाद हवे गोत्री पोलिस मथके नोंधाई छे। त्यारे पोलिसे फरियादना आधारे तपासनो धमधमाट हाथ धर्यो छे। એમાં એવું છે કે આ પ્રશાંત ઉપાધ્યાય એને પોતાના રૂમમાં બોલાવી અને તારી પર સદગુરુની કૃપા થશે એવું જણાવી અને એને બાથરૂમમાં નહાવા માટે મોકલેલ અને જે તે અવસ્થામાં બહાર આવવાનું જણાયેલું। પાછળથી આ ભોગ બનનારને જાણવા મળેલું કે એણે આનો વિડીયો ઉતારી દીધેલો છે અને ત્યારબાદ એને મોઢામાંથી દુર્ગંધ આવે છે એવું જણાવી અને માઉથ ફ્રેશનરના નામે કંઈક એને મોઢામાં ગોળી લેવાનું જણાવેલું। ભોગ બનનારના જણાવ્યા મુજબ એ ગોળી લીધા પછી એ અર્ધ બેભાન અવસ્થામાં જતા રહેલા અને ત્યારે આ પ્રશાંત ઉપાધ્યાયે એના શરીરનો ઉપભોગ કરેલો। આજે 1 નવેમ્બર છે અને આજથી દેશમાં કેટલાક નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને એલપીજી બુકિંગ અને રેલવેના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે। જો આપ એલપીજી બુકિંગ કરાવો છો તો તમારે પણ આજથી જે નવા નિયમો લાગુ થઈ રહ્યા છે તેને ઉપર ધ્યાન આપવું પડશે। બેંક ઓફ બરોડામાં રૂપિયા જમા કરાવવા કે પછી ઉપાડવા ઉપર ચાર્જ વસૂલવામાં આવશે। બચત ખાતામાંથી 4th વખત જો તમે જમા રૂપિયા ઉપાડો છો તો તેની ઉપર તમારે ચાર્જ વસૂલવો પડશે, ચાર્જ આપવો પડશે। અન્ય બેંક પણ આ અંગે ટૂંક સમયમાં જ નિર્ણય કરીને જાહેરાત કરી શકે છે, પરંતુ જે પ્રકારના નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે તે મુજબ એલપીજી ગેસ સિલિન્ડરની હોમ ડિલિવરી પદ્ધતિમાં પણ નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે। ગેસ બુકિંગ પછી એક ઓટીપી તમારા મોબાઈલ પર આવશે અને જ્યારે ગેસની ઘરે ડિલિવરી થતી હોય છે ત્યારે તમારે ઓટીપી નંબર આપવો પડશે અને ત્યારબાદ જ તમને એલપીજી ગેસ મળશે। તો વળી આ સાથે જ રેલવેમાં પણ નવા નિયમો, પ્લેટફોર્મ ટિકિટ 10 રૂપિયાથી વધારીને 20 રૂપિયાની પણ કરી દેવાઈ છે। વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા કામેશ। કામેશ, આજે 1 નવેમ્બર અને દેશમાં એલપીજી હોય કે પછી બેંકમાં રૂપિયા જમા કરવા માટે, ઉપાડવા માટે કે પછી રેલવેના નિયમો હોય, કેટલાક નિયમો બદલાઈ રહ્યા છે, શું વધુ વિગત? આપણે જણાવી દઉં કે આજે 1 નવેમ્બર છે ને 1 નવેમ્બરથી કેટલાક નવા નિયમો લાગુ આથી કરવામાં આવે છે। જો એની ઉપર નજર કરવામાં આવે તો દેશભરમાં આજથી એલપીજી બુકિંગ અને રેલવેના નિયમો બદલવામાં આવ્યા છે। આ સાથે બેંક ઓફ બરોડામાં પણ એક નિયમ બદલવામાં આવ્યો છે જેની લોકો ઉપર સીધી અસર જોવા મળશે। બેંક ઓફ બરોડાની જો વાત કરવામાં આવે તો બેંક ઓફ બરોડામાં આજથી રૂપિયા જમા કરાવવા અને ઉપાડ ઉપર ચાર્જ વસૂલ કરવામાં આવશે। મહત્વની વાત એ છે કે અત્યાર સુધી કોઈ પણ જમા રકમ કરાવવાની હોય તો એની ઉપર કોઈ ચાર્જીસ નહોતા, પરંતુ આજથી બેંક ઓફ બરોડાની જો વાત કરવામાં આવે તો તેમાં રૂપિયા જમા અને ઉપાડ કરવા માટે ચાર્જ વસૂલવામાં આવશે। બચત ખાતામાં 4th વખત રૂપિયા જમા કે ઉપાડ કરવું હશે તો તે માટે ચાર્જ લાગશે। જમા કરાવવા હશે રૂપિયા 4th વખત તો 40 રૂપિયાનો ચાર્જ લાગશે અને ઉપાડવા પર રૂપિયા 100 રૂપિયાનો ચાર્જ વસૂલ કરવામાં આવશે। આ બેંક ઓફ બરોડાની વાત થઈ, પરંતુ અન્ય બેંકો પણ આગામી સમયમાં આવો કોઈ નિર્ણય લે તેવી શક્યતાને નકારી શકાય એમ નથી। આ ઉપરાંત જો એલપીજી ગેસ સિલિન્ડરની વાત કરવામાં આવે તો આજે 1 નવેમ્બરથી એલપીજી ગેસ સિલિન્ડરની હોમ ડિલિવરી પદ્ધતિ જે છે તે પણ બદલવામાં આવી છે। અત્યાર સુધી એવું હતું કે તેને જ્યારે પણ ગેસ બુકિંગ કરવાનું હોય તો મોબાઈલ નંબર ઉપર જ્યારે રજીસ્ટ્રેશન કરવામાં આવે ત્યારે વેન્ડર આવીને ગેસ સિલિન્ડર મૂકી જતો હતો, પરંતુ આજથી તેવું નહીં થાય। આજથી ગેસ બુકિંગ જ્યારે થશે ત્યારબાદ જે પણ રજીસ્ટર્ડ મોબાઈલ નંબર છે તેમાં ઓટીપી આવશે, ઓટીપીને સાચવીને રાખવાનો રહેશે અને વેન્ડર જ્યારે પણ ગેસ સિલિન્ડરની ડિલિવરી કરવા આવશે ત્યારે ઓટીપી નંબર માંગશે, ઓટીપી નંબર આપ્યા બાદ જ સિલિન્ડરની ડિલિવરી કરવામાં આવશે। ત્રીજી બાબત રેલવેની જો વાત કરવામાં આવે તો આજથી 1 નવેમ્બરથી કેટલીક ટ્રેનના શેડ્યુલ બદલવામાં આવ્યા છે, એટલે કે કેટલીક ટ્રેનોના ટાઈમ ટેબલમાં ફેરફાર કરવામાં આવે છે। આ સાથે જો પ્લેટફોર્મ ટિકિટની વાત કરવામાં આવે તો પ્લેટફોર્મ ટિકિટના દરમાં પણ વધારો કરવામાં આવ્યો હોય તેવા અહેવાલ પણ અત્યારે મળી રહ્યા છે। ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલ સુધી જે પ્લેટફોર્મ ટિકિટના ભાવ 10 રૂપિયા હતા જેને વધારીને 20 રૂપિયા કરી દેવામાં આવશે। જી કામેશ, તમામ વિગત માટે આપનો આભાર। તો આજે 1 નવેમ્બર અને આજથી જ
કેટલાક નવા નિયમો અમલી બનવા જઈ રહ્યા છે કે જેમાં બેંક ઓફ બરોડાએ પોતાના નિયમોની જાહેરાત કરી છે. આ સાથે જ એલપીજી ગેસ સિલિન્ડરની ડિલિવરી અને સાથે જ રેલવેના કેટલાક નિયમોમાં પણ આજથી ફેરફાર કરવામાં આવ્યો છે. અને હવે વાત પેટા ચૂંટણીના પોકારની. ત્રણ નવેમ્બરના રોજ વિધાનસભાની ખાલી પડેલી 8 બેઠકો માટે પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેના પ્રચાર પડઘમ ઘણા તેજ બની રહ્યા છે. પરંતુ આજે અંતિમ દિવસ છે પ્રચારનો. આજે સાંજે 5 વાગ્યા બાદ પ્રચાર પડઘમ શાંત થઈ જશે. ચૂંટણી પ્રચાર અંતિમ તબક્કા પર પહોંચ્યો છે. બંને મુખ્ય રાજકીય પક્ષ ભાજપ અને કોંગ્રેસ દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે કે જ્યાં છેલ્લી ઘણી સુધી તેઓ મતદારોને પોતાના તરફ આકર્ષી શકે. ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે 3 નવેમ્બરના રોજ કસાકસી ભર્યો માહોલ જામશે, જંગ જામશે. કારણ કે 3 નવેમ્બરે યોજાવા જઈ રહી છે પેટા ચૂંટણી ગુજરાત વિધાનસભાની ખાલી પડેલી 8 બેઠકો માટે. ભાજપ અને કોંગ્રેસ સહિતના જે વિવિધ રાજકીય પક્ષ છે તેઓએ પોતપોતાની જીત માટે આશાવાદ વ્યક્ત કર્યો છે. પરંતુ 10 નવેમ્બરના રોજ જ્યારે પરિણામ સામે આવશે ત્યારે સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે કે ભાજપની જીત કે પછી કોંગ્રેસની જીત. પરંતુ આજે અંતિમ તબક્કાનું મતદાન અને કહી શકાય કે મતદાન માટે આજે અંતિમ તબક્કાનો પ્રચાર પડઘમ અને સાંજે આ પ્રચાર પડઘમ શાંત થશે. તેવા સંજોગોમાં અંતિમ ક્ષણ સુધી બંને મુખ્ય રાજકીય પક્ષો ભાજપ અને કોંગ્રેસ દ્વારા હવે પ્રચાર પડઘમ કરવામાં આવશે અને મતદારોને પોતાની તરફ આકર્ષિત કરવા માટે પોતપોતાની રણનીતિને લઈને તેઓ આગળ ઉતરશે. વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા અરુણ. અરુણ, આજે પ્રચાર પડઘમનો છેલ્લો દિવસ અને 3 નવેમ્બરના રોજ ચૂંટણી હાથ ધરાશે, શું વધુ વિગત? જાગૃતિ, 3 નવેમ્બરે વિધાનસભાની ખાલી પડેલી 8 બેઠકો માટેની પેટા ચૂંટણી યોજાવાની છે. કહી શકાય કે પ્રચંડ પ્રચાર 8 બેઠકો માટે ભાજપ અને કોંગ્રેસ મુખ્ય રાજકીય પક્ષો સહિત તમામ રાજકીય પક્ષોના દ્વારા કરવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ રીતે જોઈએ તો ભાજપ દ્વારા જો જોઈએ તો મુખ્યમંત્રી વિજય રૂપાણીથી શરૂ કરીને નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ તેમજ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ તેમજ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા સહિતના દિગ્ગજ નેતાઓ દ્વારા તેમજ સ્મૃતિ ઈરાની કેન્દ્રીય મંત્રી દ્વારા પણ પ્રચાર પ્રચારને વેગવાન બનાવવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ રીતે ભાજપનો જ્યાં સુધી સવાલ છે ત્યાં સુધી વિકાસની રાજનીતિ સાથેના એજન્ડા કેન્દ્રસ્થાને રહ્યા છે કે તેના ઉપર મતદારોને રીઝવવા માટેના પ્રયાસ ભાજપ દ્વારા કરવામાં આવે છે. જ્યાં સુધી કોંગ્રેસનો સવાલ છે ત્યાં સુધી કોંગ્રેસ દ્વારા જે રીતે ભ્રષ્ટાચારની સમસ્યા છે, ખેડૂતોની સમસ્યા છે, શિક્ષણની સમસ્યા છે, આ સમસ્યાને પ્રજા સમક્ષ લઈ જવા માટેનો પ્રયાસ પ્રદેશ કોંગ્રેસ દ્વારા કરવામાં આવે છે. કોંગ્રેસ તરફથી જોઈએ તો રાજીવ સાતવ જે ગુજરાત કોંગ્રેસના પ્રભારી છે તેમજ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, વિધાનસભા વિપક્ષના નેતા પરેશ ધાનાણી સહિતના દિગ્ગજ નેતાઓ દ્વારા પ્રદેશના નેતાઓ દ્વારા પણ પ્રચાર ઝુંબેશનો પ્રચંડ પ્રચાર કરીને ગામે ગામ ખુંદી વળીને પ્રવાસ કરીને આ પ્રચારને વેગવાન બનાવવામાં આવે છે. એકંદરે કહી શકાય કે આ 8 બેઠકો જે એક રીતે કહી શકાય કે આગામી કોર્પોરેશનની ચૂંટણીઓ માટે પણ લિટમસ ટેસ્ટ સમાન થશે, તેના પ્રચાર પડઘમ આજે સાંજે 5 કલાકે સમી જશે. ત્યારબાદ ઉમેદવારો દ્વારા ખાનગીમાં અને ડોર ટુ ડોર પ્રચાર કરીને મતદારોને રીઝવવા માટેનો પ્રયાસ કરવામાં આવશે. એકંદરે કહી શકાય કે 81 ઉમેદવારોનું ભાવિ 3 નવેમ્બરના રોજ ઈવીએમમાં સીલ થશે અને 10 નવેમ્બરે ધારાસભ્ય કોણ હશે આખરી ફેસલો થશે. જરૂર, આભાર તમામ વિગત માટે. તો મુખ્ય રાજકીય પક્ષ ભાજપ અને કોંગ્રેસ આજે અંતિમ તબક્કાનો જે પ્રચાર પડઘમ છે તેને એડી ચોટીનું જોર લગાવીને વેગવંતો બનાવશે અને સાંજે 5 વાગ્યા બાદ પ્રચાર પડઘમ શાંત થશે. તો આજે સાંજે 5 વાગ્યા સુધી ભાજપ અને કોંગ્રેસ દ્વારા ફરી એક વખત પ્રચારને વેગવંતો બનાવવામાં આવશે. સાંજે 5 વાગ્યા બાદ પ્રચાર પડઘમ શાંત બનશે કે ત્યારે કેન્દ્રીય પ્રધાન મનસુખ માંડવિયા પણ આજે ચૂંટણી પ્રચારમાં ઝંપલાવશે. જે પ્રકારની વિગતો સામે આવી રહી છે તે મુજબ મનસુખ માંડવિયા છે આજે ચૂંટણી પ્રચારમાં ઝંપલાવશે અને મતદારોને પોતાના પક્ષને જીતાડવા માટે એડી ચોટીનું જોર લગાવીને બરાબરનો પ્રચાર પડઘમ કરશે. કેન્દ્રીય પ્રધાન મનસુખ માંડવિયા કે જેઓ આજે પ્રચાર માટે મેદાનમાં આવશે, ગઢડા ભાજપના ઉમેદવારને જીતાડવા માટે તેઓ તેમના સમર્થનમાં પ્રચાર કરશે. ગઢડા ભાજપના ઉમેદવાર છે આત્મારામ પરમાર કે જેઓના સમર્થનમાં હવે કેન્દ્રીય પ્રધાન મનસુખ માંડવિયા રણિયાળા ગામે
पाटीदार अग्रणीओ साथे बैठक करशे अने चूंटणी प्रचार करशे। भाजपना उम्मेदवारने जीताड़वा माटे मनसुख मांडविया आजे प्रचंड प्रचार करशे। जो के आजे छेल्लो दिवस छे त्यारे एडी चोटीनुं जोर लगाववामां आवशे मतदारोने रीझवववा माटे अने पोताना भाजपना उम्मेदवारना समर्थनमां हवे केन्द्रीय प्रधान मनसुख मांडविया छे ए अणियाळा ग्रामे આજે ગઢડાના અણિયારા રણિયાળા ગામે પાટીદાર અગ્રણીઓ સાથે બેઠક કરશે અને ચૂંટણી પ્રચાર કરશે પોતાના ભાજપના ઉમેદવારના સમર્થનમાં। આત્મારામ પરમાર છે ગઢડા બેઠકના ઉમેદવાર કે જેઓને જીતાડવા માટે હવે મનસુખ માંડવિયા ચૂંટણી પ્રચારમાં ઝંપલાવશે। અને હવે જોઈએ અનલોક 5। મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી કે જ્યાં માનવ સેવા શ્રમના 80 જેટલા લોકોને કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે। માનવ સેવા શ્રમની આ વાત અને આ વિગત કે જ્યાં 80 લોકો કોરોના પોઝિટિવ આવ્યા છે, છેલ્લા 3 દિવસની અંદર જ અધધ કેસ નોંધાયા છે। માનસિક વિકલાંગ શારીરિક પીડાને આશ્રય આપનારો આ આશ્રમ છે કે જ્યાં હાલ 256 જેટલા દિવ્યાંગ લોકો વસવાટ કરે છે। 80 માંથી 15 મહિલાઓ પોઝિટિવ છે, ત્યારે તમામે તમામ લોકોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે અને જે લોકોને રિપોર્ટ નેગેટિવ છે તેઓને અન્ય આશ્રમમાં ક્વોરન્ટાઇન કરવામાં આવ્યા છે। 80 લોકો છેલ્લા 3 દિવસ દરમિયાન કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને જે અન્ય વ્યક્તિઓ છે, દિવ્યાંગો છે કે જેઓનો રિપોર્ટ નેગેટિવ આવ્યો છે તેઓને અન્ય આશ્રમમાં ખસેડવામાં આવ્યા છે અને ત્યાં તેઓને ક્વોરન્ટાઇન કરવામાં આવ્યા છે। સુરતથી આ મહત્વની વિગત સામે આવી રહી છે, તે મુજબ માનવ સેવા શ્રમમાં છેલ્લા 3 દિવસની અંદર અધધ કોરોનાના કેસમાં ઉછાળો, 80 જેટલા દિવ્યાંગ કોરોના સંક્રમિત થયા છે। કોરોનાને લઈને જો ગુજરાતની સ્થિતિ ઉપર નજર કરવામાં આવે તો ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી નવા કેસમાં સતત નોંધપાત્ર ઘટાડો નોંધાઈ રહ્યો છે। 24 કલાક દરમિયાન 935 નવા કેસ નોંધાયા છે, તેની સામે 5 જેટલા દર્દીઓ મોતને ભેટ્યા છે અને આ સાથે જ 1014 જેટલા દર્દી સાજા થઈને ઘરે પરત ફર્યા છે। આ સાથે જ કુલ કેસનો આંક થઈ રહ્યો છે 1.72 લાખ ને પાર। ગુજરાતની આ સ્થિતિ છે કે જ્યાં દિવસ અને દિવસે હવે સંક્રમિત સંખ્યામાં ઘટાડો, પરંતુ તેની સામે સારા સમાચાર અને રાહતના સમાચાર કે રિકવરી રેટ વધી રહ્યો છે અને રિકવરી થનાર દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર સુધારો અને વધારો જોવા મળી રહ્યો છે। કેસનો આંક પહોંચી ચૂક્યો છે 1,72,944 પર। નજર અન્ય સમાચાર તરફ, ભારત દુશ્મનોને આપશે જડબાતોડ જવાબ। જી હા, આ શબ્દો છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના। કેવડિયાથી વડાપ્રધાન મોદીએ આતંકવાદ પર સીધો વાર કરતા ચીન અને પાકિસ્તાન પર શાબ્દિક પ્રહાર કર્યો। શું કેવડિયાથી વડાપ્રધાને આપી ચીમકી? જોઈએ આ વિશેષ અહેવાલ, આતંકના આકાને સીધો જવાબ। આતંકીઓ થઈ જજો સાવધાન, તમારા મનસૂબા નહીં થાય પૂર્ણ। ભારત દુશ્મનોને આપશે જડબાતોડ જવાબ। જી હા, ગુજરાતની કેવડિયાની ધરતી પરથી આતંકવાદ મુદ્દે વડાપ્રધાન મોદીએ મોટું નિવેદન આપતા કહ્યું કે આતંકીઓના મનસૂબા ક્યારેય પૂરા નહીં થાય, આતંકવાદ અને હિંસાથી કોઈનું કલ્યાણ થઈ શકતું નથી। આજના માહોલમાં દુનિયાના તમામ દેશોને, તમામ સરકારોને, તમામ પંથોને આતંકવાદની વિરુદ્ધ એકજૂથ થવાની ખૂબ જરૂર છે। શાંતિ, ભાઈચારા અને પરસ્પર આદરનો ભાવ જ માનવતાની સાચી ઓળખ છે। આતંકી પીડા કો ભારત ભલી ભાતી જાણતા હૈ। भारत ने आतंकवाद को हमेशा अपनी एकता से,
अपनी दृढ़ इच्छा शक्ति से जवाब दिया है। आज पूरे विश्व को भी एकजुट होकर हर उस ताकत को हराना है जो आतंक के साथ है, जो आतंकवाद को बढ़ावा दे रही है। देश पुलवामा ना हुमला ने क्यारी नहीं भूली सके। पुलवामा हुमला ने पाकिस्ताने करी कबूलात। नाम लीधा विना आतंकी देशों पर साधियू निशान। वडाप्रधान मोदीए पुलवामा हुमला ने याद करता जणाव्यू के देश पुलवामा ना हुमला ने क्यारी नहीं भूली शके। साथे ज पाकिस्तान ने नाम लीधा वगर चेतवनी पण आपी हती के भारत नी भूमि पर नजर करवानी कोई आतंकियों हिम्मत ना करे, नहींतर भारत आतंकना आकाने सीधो अने जड़बातोड़ जवाब आपशे। पिछले दिनों पड़ोसी देश से जो खबरें आई है, जिस प्रकार वहां की संसद में सत्य स्वीकारा गया है, उसने इन लोगों के असली चेहरों को देश के सामने ला दिया है। नाम लिधा बिना चीन पाकिस्तान पर साधियो निशान। भारत की भूमि पर नजर करनारा ने अपाशे जवाब। विरोधियों पर वडाप्रधान मोदी नो हुमलो। वडाप्रधान मोदी राष्ट्रीय एकता दिवसे आतंकवाद ने समर्थन आपनारा नेता अने देशों पर प्रहार कर्या। वडाप्रधान मोदीए आतंकवाद ने समर्थन थी वैश्विक चिंता उभी थती होवानु जणावी आतंकवाद सामे तमाम देशों ने एकजूथ थवानी हाकल करी। साथे वैश्विक देशों माटे आतंकवाद मुद्दे जणाव्यु के आतंकवाद समग्र विश्व माटे चिंतानो विषय छे। त्यारे केवड़िया थी आतंकना आकाने वडाप्रधान मोदीए सीधो जवाब आपी गर्भित चेतवनी आपी हती। ब्यूरो रिपोर्ट, मंतव्य न्यूज। तो टी टाइम न्यूज में आज बस आटलू ज। अन्य वधु समाचार माटे आप जता रहो मंतव्य न्यूज। नमस्कार।